કાઉન્ટ કરું તો લગભગ 800 થી 1000 ગ્રામ દ્રાક્ષ હું ખાઈ જતો, ખાલી રો ઉપર હતો ને ત્યારે, બરોબર છે. અને ઘરેથી આપણા સ્વજનો છે એમ કે થોડુંક દીકરા થોડુંક તો ખાઈ લે, એટલે આપણને એમ થાય મેં આખા દિવસનું 3 થી 4 કિલો તો ખાઈ ગયો, બરોબર છે. 1/2 કિલો કાકડી ખાઈ ગયો, 1/2 કિલો ટમેટાનું જ્યુસ પી ગયો, બરોબર છે. તો જો યંગ એજ છે તો ક્રેવિંગ આવે, તો તમે નેચરલ ડાયટને કન્ઝ્યુમ કરવામાં કોઈ વાંધો નથી. ને આટલું બધું કન્ઝ્યુમ કરવા છતાં પણ મારું વજન 32 કિલો ઉતર્યું. કન્ડિશન્સ આપી કે હવે અનકુક્ડ ને કુક્ડ, તો એમાંથી ચોઇસ તમારે અનકુક્ડની કરવાની છે. પછી તમારે સી સોલ્ટ અને રોક સોલ્ટ, તો એમાંથી રોક સોલ્ટને ચોઇસ કરવાનું છે. તમારે સુગર અને જેગરી, તો એમાંથી શું સિલેક્ટ કરવાનો છે, જેગરી સિલેક્ટ કરવાનું છે. તમારે મિલ્કની અંદર એનિમલ મિલ્ક અને કોકોનટ મિલ્ક, તો એની અંદરથી સબસ્ટિટ્યુટ તમને દરેક વસ્તુને આપીશ, તો તમારા માટે ઇઝી થાય. તમારે લેફ્ટ કરવું અઘરું લાગે, પણ સબસ્ટિટ્યુટ કરવું કેવું લાગે, સહેલું લાગે. અનાજ અને દાળ, તો એને બદલે વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ, બરોબર છે, એનો મેક્સિમમ ઉપયોગ, પાણીનો ઉપયોગ અને પાંદડાનો ઉપયોગ, આટલું કરશો એકદમ દેન ઇઝી. તો આ સિસ્ટમની અંદર જ્યારે તમે જોડાવ છો ત્યારે એક રૂલ્સ યાદ રાખવાનો છે કે નાવ યુ ડોન્ટ ડુ એનીથિંગ. ઓકે, યુ જસ્ટ લેટ ઇટ ગો આઉટ. હા, એને પાસ આઉટ કરતું કરતું આગળ વધવાનું છે. શરદી થઈ, કફ નીકળા રાખે છે, કાંઈ નથી કરવાનું. બહુ એક્શન કરવી હોય તો ત્યારે કાચું ખાતા હોય તો લિક્વિડ જ લેવું, ખાલી લિક્વિડ લેતા હોય તો કમ્પ્લીટ ફાસ્ટિંગ કરવું, નિર્જલા ફાસ્ટિંગ, અને એનીમા યુઝ કરવો, બરોબર છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ એનીમા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રોલ ઓફ એનીમા. તો એ ન્યૂ ડાયટ સિસ્ટમની અંદર મહત્વપૂર્ણ ચાવીરૂપ ભૂમિકા ભજવે છે. વિધાઉટ એનીમા યુ કેન નોટ એક્સેપ્ટ ન્યૂ ડાયટ સિસ્ટમ, કે ને બહુ સહજ સરળ અને કોઈ પણ આડઅસર વગરની પ્રક્રિયા છે, બરોબર છે. મારા હજારો લોકો જે જોડાયેલા છે એનો અનુભવ, પ્લસ બહારથી યુટ્યુબ ઉપરથી કે ફોન કોલિંગથી જોડાયેલા લોકોનો ક્યાંયથી નેગેટિવ રિસ્પોન્સ એનીમાનો આવ્યો નથી. અને આજે લગભગ 150-200 કરોડ લોકો ઓલ ઓવર વર્લ્ડમાં ઉપયોગ કરે છે એનીમાનો, તો એનાથી કોઈ આડઅસર નથી. હા, વિધાઉટ એની ઇન્સ્ટ્રક્શન, અહીંથી જે કંઈ પણ મળે છે એની વિરુદ્ધમાં, ઓપોઝિશનમાં તમે કોઈ એનીમાનો ઉપયોગ કરો છો તો યુ આર રિસ્પોન્સિબલ ફોર ધીસ. માનો કે મેં તમને મેડિસિનનો યુઝ કરવાનું કહેતો નથી, તો લોકો એનીમાનીમાં સાથે મેડિસિન પણ નાખે છે. તમે હરરોજ એનીમાં ઉપયોગ કર્યો હશે, બધાના અનુભવો છે. મારો અનુભવ 5 વર્ષનો છે, ભાવેશભાઈનો લગભગ વર્ષ દિવસ ઉપર થયું છે. તો એટલા ટાઈમ કે રેગ્યુલર એનીમા વાપરતા હોય અથવા જરૂરિયાત લાગે ત્યારે એનીમાનો યુઝ કરતા હોય, તો એનાથી કોઈ જાતનું આડઅસર કે નુકસાન આવશે નહીં. જ્યારે આપણી શરીરની અંદર વાયુ પિત્ત અને કફ કંઈક અનબેલેન્સ થયા છે ત્યારે તો આપણે રોગિષ્ટ છીએ. જે લોકો ફેટી હોય તેની અંદર કફનું પ્રમાણ કેવું હોય, વધારે હોય. કફ છે એ વજન આપે આપણને, આપણને વધારે ફેટી બનાવે. તો ફેટ અને કફ એ બે વસ્તુ આપણે સ્ટોરેજ કરેલી છે, આ બે વસ્તુ જેવી ઉપયોગ કરશો એટલે સીધું રિડ્યુસ થવા લાગશે. ઘણા લોકો પછી તો માનો કે કોઈ નાની મોટી ગલતી કરે, અમે એમ કહીએ કે લંચ તમારે રાંધેલું ક્યારે લેવું નહીં, તો છતાં પણ લેતા હોય ને તો પણ ઘણા લોકોને સરસ રીતે મેન્ટેન જ રહી છે. એનું એક કારણ કે એની મિલ્ક પ્રોડક્ટ હોય કે અમુક પ્રકારના જે રોંગ ડાયટ છે ને એને એની બપોરની થાળીમાં લઈ આવ્યા ન હોય. એ રોટલી બદલે રોટલાનું બટકું ખાઈને સંતોષ મેળવતા હોય, અથવા તો એને કંઈક તકલીફ આવે ને તો એ પાછું બધું બંધ કરી 2-5 દિવસ અઠવાડિયું પાછું એનીમાં ને એવું બધું વધારે કરી અને પાછું બધું બેલેન્સમાં લઈ આવે છે. એના કારણે પાછું એ આજીવન રોગિષ્ટ થતા નથી. હું કહું પણ હોશિયારી સમજદારી એમાં છે કે બગાડીને સુધારવું શું કામ, થોડુંક મનને આદત પાડી અને એને કાયમ માટે હટાવી દો ને તો આપણને કઈ પ્રોબ્લેમ આવશે નહીં. એવોઇડ વેઇટ એટલે કે ઘઉંને તો પહેલા જ એવોઇડ કરી દેવા, સંકલ્પ જ લઈ લેવો નવા વર્ષનો કે ઘઉંનો ક્યારે ઉપયોગ કરશું નહીં. ઇટ્સ અ રૂટ કોઝ ઓફ હાર્ટ પ્રોબ્લેમ. હા, એટલે ઘઉંને એમાં ગ્લુટન નામનું તત્વ હોય તો એ તમને વધારે ખાવા માટે પ્રેરે છે.
પછી કોઈને પ્રોસ્ટેટ કે પછી પ્રોબ્લેમ હોય ઇન્ટરનલી ગાયની પ્રોબ્લેમ કે બધામાં ઇફેક્ટ કરે છે. હાઈ કોલેસ્ટ્રોલ માટે મોસ્ટ ડેન્જરસ ફૂડની અંદર ઘઉંનો સમાવેશ થાય છે. અને હું તો એમ કહું કે દરેક રોગો માટે ઘઉં જ્યારે તમે ડાયટમાંથી કાઢો છો ને ત્યારે ઘણી વસ્તુમાંથી તમારો બચાવ થાય છે. દૂધને, છાશને, ઘીને, માખણને, દૂધની પ્રોડક્ટોને એને તમે તમારા ડાયટમાંથી હટાવો છો ત્યારે પણ તમે સેફ થઈ જાઓ છો ઇન ફ્યુચર માટે. તો આ ડાયટ તો ક્યારેય ના જ લેવા. અને બીજું, ટોબેકો યુઝ ન કરવો. આ તો જસ્ટ ભાઈઓ જનરલી કરતા હોય તો ટોબેકો પણ એવી વસ્તુ છે કે જે એસિડિક છે, હાઈલી એસિડિક. ચાના પત્તા હાઈલી એસિડિક છે તો એવા એસિડિક પત્તાઓનો ઉપયોગ ભવિષ્ય માટે કેવો છે, ખતરારૂપ છે એનો ક્યારે. બાકી તો દરેક પ્રકારના ગ્રીન લીવ્સ કે જે પશુ આહારમાં લે છે એનો દરેક તમે ઉપયોગ કરી શકો છો. મોર્નિંગમાં શેડ્યુઅલ ઇન શોર્ટ તમને કહી દઉં કે સવારે ઉઠો ત્યારે 5 વાગે, 6 વાગે કે 7 વાગે જ્યારે ઉઠતા હોય ત્યારે. કોઈ એવું નથી કે સવારે વહેલું ઉઠવું જરૂરી છે. જે તમારું શેડ્યુઅલ હોય, સવારે ઉઠ્યા એટલે 10 થી 15 મિનિટ દરમિયાન તમારે એનીમાંનો ઉપયોગ કરી લેવાનો છે. ભગવાનને યાદ કર્યા પથારીમાં બેસીને, પછી પહેલું કામ આપણું એનીમાં કરવાનું છે. એ પછી પ્રેશર આવ્યું હોય કે ન આવ્યું હોય એનીમાંનો ઉપયોગ ફરજિયાત છે. ક્યારેય ટોયલેટ વખતે જોર લગાડાય નહીં, 1% પણ નહીં. અને લોકોની એક મજબૂરી છે કે જોર લગાડ્યા વગર કોઈને ટોયલેટ આવતું નથી. આજે કારણ કે ભાઈ નાના મોટા અંશે એને કોન્સ્ટિપેશન તો છે જ દરેકને, બરોબર છે. હા, હવે એના માટે તમારે જોર લગાવીને ટોયલેટને રિલીઝ કરવું પડે અથવા તો એવા કોઈ ફાકી કે ચૂર્ણ કે કોઈ લેક્ઝેટિવ લઈ અને આપણે પેટ સાફ કરવું પડે છે. તો હવે આપણે છે ને, હવે આપણે મજબૂર નથી બનવાનું કોઈ પણ વસ્તુ માટે. હા, નવા વર્ષથી સંકલ્પ કરીએ કે મજબૂર નહીં, હવે મજબૂત બનીએ, રાઈટ ડાયરેક્શન ઉપર ચાલીએ, યોગ્ય દિશામાં સ્પીડ પકડશું ને તો મંજિલ દૂર નથી. એટલે હું તમને કહું છું જોર લગાડવાનું નથી. તો તમે એમ કહો કે ભાઈ જોર ના લગાડીએ તો કોન્સ્ટિપેશન જ એવું છે કે એના વગર તો બિલકુલ પોસિબલ ના બને. તો હું એમ કહીશ કે મારી પાસે એના માટેના દરેક વિકલ્પ તમને આપું છું કે એનાથી તમારે જોર લગાડવાની આવશ્યકતા જ નહીં રહી, બરોબર છે. એક એનીમાં આપ્યો, સવારે તમારે 4 થી 6 કલાક ઉપવાસ રહે ત્યાં સુધી રાખવાનો છે કે જેમાં તમારે પાણીને પણ કન્ઝ્યુમ કરવાનું નથી, જેટલું રહે એટલું. હવે એનીમાનો ઉપયોગ કરી લીધા પછી મેક્સિમમ લોકો તો 8-8 કલાક ફાસ્ટિંગ કરે છે. એક લેડી 112 કેજીના હતા, થોડા દિવસ પહેલા આવ્યા હતા તો મને કે સર ફાસ્ટિંગ કેટલું કરી શકાય. હું કહું તમારી કેપેસિટી કેટલી છે એટલું કરી શકાય. 10 કલાક તમે પાણી વગર રહી શકો ઉઠ્યા પછી તો તમારું વેટ ચપટી વગાડતા જશે. કોઈ પણ ડ્રિંક્સ કે કોઈ પણ જ્યુસીસ છે ને, અને ચા પીતા હોય ને એમ પીવાની આદત રાખવાની. દર વખતે અમે અમારો પાવડરમાંથી બનાવીને દૂધ પીવડાવીએ, આજે સૂપ પીવડાવીએ છે. આ છે ને ફ્રેશ છે, એટલે ફ્રેશ છે એ મોસ્ટ ઇફેક્ટિવ છે. તમારી ચાની જગ્યાએ રિપ્લેસ કરવામાં આ બેસ્ટ ઓપ્શન છે. થોડું લાઇટ એવું તીખાસ, ખટાશ, મીઠાશ એ તમે આમાં એડ કરી દો. ચાટ મસાલા ને એવું બધું અમે આવે છે કે જે તમારા ડાયટને ટેસ્ટી બનાવશે.